હું પાછલા 10 વર્ષ ત્યાં ગાય આધારિત ખેતી કરું છું. એક ગાય થી મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી. બરાબર. આજે મારી પાસે નાની મોટી 22-25 ગાયો છે. બરાબર. હરે કૃષ્ણ હરે રામ ડાયરાને આજના પ્રથમ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઓડપાર તાલુકાના ગામડાના વિસ્તારમાં જવાના છે. તો હવે આજથી આપણે હરેક વ્લોગ આપણે મૂકશું કે અલગ અલગ જગ્યા પર અમે જઈ અને જે ઇન્ટરવ્યૂ ખેડૂતોનો લઈએ છીએ તેના વ્લોગ આપણે આપણી ચેનલમાં કૃષિ વિદ્યામાં આવશે. તો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે વિડીયો એડિટિંગ કરીએ છીએ ત્યાં આપણે ઓફિસ છે આપણી અત્યારે આ જગ્યા પર. આપણે આ ઓફિસથી અત્યારે નીકળ્યા છીએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહે. મહેશભાઈ ગાડી લઈને આવી ગયા છે અને ખેડૂતોની ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યા છે. જય ગૌ માતા મહેશભાઈ. જય ગૌ માતા. હા, આપણે ઇન્ટરવ્યુ ઓલપાડ તાલુકામાં આપણે જઈએ છીએ મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. વનસ્પતિ ધાર્મિક જગ્યા હોય ને બનાવતા ને પારા બરાબર પાળા ફેરવા માટેના એના માટે સેવામાં આપશું. બરાબર. ફીમાં અને બાકી એમાં જે માંજર ને પાન ને એવું હોય ને ઓલપાડ તાલુકાનો માધર ગામની સીમાડો છે અને અહીંયા આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ઉનાળુ તલ. તમે જોવો છો મિત્રો, ઓલપાડ બંને લાગે. હજી અમે રસ્તામાં જઈ આવી છીએ, વિડીયોમાં બન્યા રહીજો. આપણે ત્યાં જઈશું ફરી. આપણે ખેડૂતના ઘરે આવી ગયા છે. આ બંગલો દેખાય તે ખેડૂતનું ઘર છે. હું મહેશભાઈ પહોંચી ગયા છે. તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો. જય ગૌ માતા, જય ધરતી માતા. મારું નામ છે બ્રિજેશભાઈ બળવંતભાઈ પટેલ, ગામ વિહારા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે 94-275-79-112. હું પાછલા 10 વર્ષ ત્યાં ગાય આધારિત ખેતી કરું છું. એક ગાયથી મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી. બરાબર. આજે મારી પાસે નાની મોટી 22-25 ગાયો છે. બરાબર. બરાબર. તમે જોઈ શકો છો મારી પાસે બધી ધીમે ધીમે મેં બધી સિલેક્ટેડ પીસો કરી દીધા છે, જેમાં દૂધ ઉત્પાદન પણ સારું છે અને દેખાવમાં કટ કાઠીમાં બધી રીતે ગાયો સારી છે. મારી પાસે સફેદ કપિલા પણ છે, શ્યામ કપિલા પણ છે, સુવર્ણ કપિલા પણ હતી. એટલે સુવર્ણ કપિલા મેં અમને આપી દીધી છે. બરાબર. શ્યામ કપિલા અને સફેદ કપિલા છે. આપણા શાસ્ત્રોમાં 4 કપિલાનું વર્ણન કરેલું છે. બરાબર. સુવર્ણ, શ્યામ, તામ્ર અને શ્વેત.
ખેડૂતનો કેવો અનુભવ તમને રહ્યો આ ખેડૂતનો તમને જણાવો આપણે બ્લોગમાં? હા ભાઈ, નું કામ મલ્ટીપર્પઝ છે. બરાબર, સંસ્કૃતિ સાથે ચાલે છે બધી, ગાય ના અલગ અલગ બધા. બરાબર, આપણે ગાય નું શું કહેવાય તમે, વંશ વેલો જે ડેવલપ કરો, સહી અત્યારે તો ટિફિન લઈને ત્યાં જઈ રહ્યા છીએ અમે એની ફાર્મ પર વાડી. દર્શકો, આજે તમે જોઈ શકો છો 1, 2, 3, 4 કલર ના સેમ્પલ છે. આ ગાય કલર છે, ગોબર અને ગૌમૂત્ર માંથી તૈયાર કરેલો છે એ કલર છે. બરાબર, આ વોલ પર લગાવવાથી ગરમીમાં ઠંડકનો અહેસાસ થાય છે. બરાબર, અને ઠંડકમાં ગરમાહટનો અહેસાસ થાય. બરાબર, આપણે ગાયના ગોબરનું આપણે ઘર બનાવ્યું એના જેવું જ છે. તમે કહો છો કે આપણે ગરમીમાં ઠંડક આપે અને ઠંડીમાં ગરમી આપે એવી રીતે. એને એન્ટી બેક્ટેરિયલ. બરાબર, આ તમે ઘરમાં યુઝ કરો તો આનાથી બેક્ટેરિયા ઘરમાં આવતા નથી. બરાબર, આ સેમ્પલ જ છે, મારે સેમ્પલ માટે. મિત્રો, હવે આપણે આ બ્રજેશભાઈનું એક આપણે એની ગૌશાળાની મુલાકાત લઈ હવે આપણે એના ફાર્મ પર જઈએ છીએ. ફાર્મ આવી ગયું છે બ્રજેશભાઈ, જો અહીંયા આપણે ફાર્મ આવી ગયું છે. અહીંયા એને તલ કર્યા છે, આંબા કર્યા છે. આ ગ્રીન બોના કરીને નાળિયેરી છે. બરાબર, આ મેં આ નાળિયેરી મેં પરચેસ કરી છે સોમનાથ, ગીર સોમનાથ. લક્ષ્મણભાઈ આહિર કરીને એક સારા એવા ટીસ્યુ ને એ બધું બનાવતા હોય છે. બરાબર, જે નાળિયેરીની વેરાયટી એમણે તૈયાર કરી છે લક્ષ્મણભાઈ આહિર કરીને, જાડ મહેનત છે, બહુ સારા માણસો છે સ્વભાવના, તેમની પાસેથી મેં પરચેસ કરી છે. અને આની પ્રાઇસ છે 500 રૂપિયા એક પ્લાન્ટમાં. બરાબર, આ તલની વેરાયટી છે ગુજરાત 6. તમે જોઈ શકો છો ઉનાળો તો. હા, ઉનાળો ગુજરાત 6 છે. બરાબર, આ વચ્ચે આંતર પાકમાં લીધેલી છે, કેટલા વીઘામાં થાય તમારે? આ 12 વીઘામાં લીધેલા છે મેં. તલ 12 વીઘામાં લીધેલા છે. બરાબર, અને આનું તમે વેચાણ તમે માર્કેટમાં આપો છો કે ઘરે? ગઈ સાલ જે મેં માર્કેટમાં આપેલું તે અમારો જે જનરલ વેપારી છે એ લઈ ગયેલો. 3000 રૂપિયા મણ ગયેલા વ્હાઈટ. બરાબર, વ્હાઈટ તલ, વ્હાઈટ તલ જ ગઈ ફેરી પણ હતા. આ ફેરી પણ વ્હાઈટ જ છે, કારણ કે બ્લેક નહીં બનાવાય. બરાબર, હવે જો બ્લેક બનાવા ગયે તો ગયા સાલ વ્હાઈટ પણ ઉગે અને બ્લેક પણ મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય એટલે હવે મારા વ્હાઈટ તલ ની ખેતી કરી. મિત્રો, બ્રજેશભાઈના ફાર્મ ઉપરથી અને ગૌશાળાનું મુલાકાત લઈ અને અમે હવે વિહારા ગામથી નીકળી ગયા છીએ અને હવે ઓલપાડ રોડ ઉપર જઈ અને અમે એક ઔષધિ તુલસી જે છે આંધી ગામ ત્યાં જઈ અને અમે તુલસી અમારે લેવા માટે જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહીજો, આગળ તમને બતાવું. કિરીટભાઈને વાળીએ જવું છે. કિરીટભાઈને વાળી, તો અમે નીકળી ગયા છીએ. ચાલો હું ને મહેશભાઈ હવે પાછા ઓલપાડ રોડ થી નીકળીએ છીએ. મહેશભાઈ, અમારા મહેશભાઈ ના એવા મિત્ર એવા અહીંયા એમની જમીન છે 3 વીઘા, તો એમને અમને રસ્તામાં અહીંયા અમે બાઈક મોટી ગાડી લઈને એમ ઉભા હતા ત્યાં એ અહીંયા આવ્યા અમને મળી ગયા. તો થોડોક મહેશભાઈ થોડો પરિચય આપો. આ ભાઈ મારા મિત્ર સવારે વહેલા 6:30 ટ્રેન માંથી ઉતર્યા અને લઈને તરત જ તે નાસ્તા પાણી કરીને અમે વાડી આવ્યા. બરાબર, અને મારા મિત્ર જોઈ જગ્યા એટલે કે નહીં આપણે 8-10 ખાડા ખોદ્યા અને આ ઝાડ લઈને અમે જઈએ છીએ.
રોકવા માટે. બરાબર, એની માટે સ્પેશિયલ આવ્યા હતા. આવડિયા નાળિયેરી અને કેળ ને કેળા છે. બરાબર, બોરસલી છે, બોરસલી છે, બોરસલી છે. હા બરાબર, આ લઈને બાઈક અમારા મિત્રો ખેતી કરે છે તેમનું પણ ઇન્ટરવ્યુ આપણે લઈશું ટૂંક સમયમાં. અહીંયા જેની 3 વીઘામાં જમીન છે અને તે આપણે બાદમાં પછી ઇન્ટરવ્યુ લઈશું. અથવા ત્યાં આપણે બ્લોગમાં એના માટે તમને નિહાળ બતાવવા માટે. ભાઈનું તમારું નામ શું છે? મારું નામ રમેશભાઈ. રમેશભાઈ નામ છે એમનું. વગેરે પછી આપણે એમને મુલાકાત લઈશું. મિત્રો, રસ્તામાં સરસ એવી આ ગોરસાંભલી હતી. તો અહીંયા ગોરસાંભલી આપણે અહીં કિરીટભાઈનું એક ફાર્મ હતું. આપણે ઓલપાડ તાલુકાના પ્રાકૃતિક ખેતી અહીંયા કરે છે. હા, તો ત્યાં અહીંયા એમ અમે તુલસી લેવા માટે આવ્યા હતા. મહેશભાઈને જોઈએ છે. તો અહીંયા બાજુમાં ગોરસાંભલી અહીંયા સરસ મજાની હતી. તો આપણે ખાવા ઊભા રહી ગયા છીએ. મિત્રો, આજે અત્યારે આપણે કેટલા મહેશભાઈ વાગી ગયા છે? આપણે આ તુલસીનું કટિંગ કરતા કરતા 5 વાગ્યા છે. 1 વાગ્યાનું કામ કરીએ છીએ. અત્યારે તુલસીનું માંજર તોડી રહ્યા હતા. અત્યારે 5 વાગ્યા છે. અત્યારે માંજર તોડી રહ્યા છે. હવે થોડુંક કામ છે પતાવીને પાસે હવે નીકળવાના છે સુરત પાસે રવાના. અત્યારે ઓલપાડ રોડ ઉપર જ છીએ. અત્યારે અહીંયા જો પાસે અહીંયા નેરનું પાણી આવે છે. આ તોરિયામાં જેને આ ખેડૂતને જેને પાણી પાવવું હોય ને અહીંથી ડાયરેક્ટ નાખું વાળે. જો અહીંયા અહીંથી વાળી લે એને જેને પાવું એ પાઈ લે પોતાના ખેતરમાં. જો ઓલા પણ અહીંયા ગુવાર ને એવું આવે. ગુંદાન સાહેબ બેઠા છીએ. અને આ ગુંદો છે મિત્રો. ગોરસાંભલી છે. બાજુમાં ગોરસાંભલી છે ને આપણે ખાઈએ છીએ. જો આમાં ગોરસાંભલી છે મિત્રો. આમાં ગોરસાંભલી બાંધી છે ને ખાઈએ છીએ. આ મહેશભાઈ જુઓ દળવાળી આવી તમે નહીં જોઈ હોય મિત્રો. અહીંયા એવી મીઠી છે. જો ઓલા પણ ગોરસાંભલી પાછળ રહી અહીંયા. હા હા, ટેસ્ટી છે. આ તુલસીના પાન તોડીને હવે આ આપણે અહીંયા આપણે આ કિરીટભાઈનું ફાર્મ છે ત્યાં કેળ છે. એ કેળનું આપણે શૂટિંગ કર્યું હતું. ઇન્ટરવ્યુ લીધું હતું આ કેળનું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે હમણાં આપણે નીકળીએ ને પછી તમને ફરીથી બતાવીએ. હાલો ભાઈ. મિત્રો, આ રીતનું પાણી વાળવાનું. ઓલા પણ અહીંથી તોરીઓ છે એ નેરમાં છોડીને અહીંયા ડાયરેક્ટ આવી રીતે પાણી પાઈ દેવાનું. આવી રીતે પાણી પાવી અહીંયા જ પાય છે. હવે થોડુંક પેલું વાંબલી ઉતારીએ છીએ. પછી ઉતારીને પાછા ઘરે જઈએ છીએ. નીકળીએ છીએ. મહેશભાઈ આપણે કાચરા ઉતારે છે ગોરસ આંબલીના. જો ડાયરેક્ટ ખાય. જો આવી રીતે અહીંયા કાચરા લૂમઝૂમ છે. જુઓ આ કાચરા લઈને ઘરે જવાના છીએ. મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ. ઓલપાડ પહોંચ્યા છીએ અને હવે સાયણવાળા રોડે ચડ્યા છીએ. હવે અમારે એક આ લુફા લેવાના છે. લુફા લેવાના છે જે આપણે સ્પોન્જ સ્પોન્જ બનાવવા માટે. અહીંથી નીકળવાનું? અહીંથી હા, અહીંયાથી આપણે નીકળીએ છીએ. અહીંયા આજે રામપોતી છે. તો આપણે લુફા જે ગલકા છે આ કિસોડાના તે અહીંયા આપણે ઉતારીએ છીએ. અત્યારે અહીંયા વહા પર હું મહેશભાઈ બે ઊભા છે. અને કેમ રહ્યું આપણને આજનો દિવસ મહેશભાઈ? જણાવી ગઈ આજ ગરમી ખાધી તો મજા આવી. આજે સાંજ પડી ગઈ છે. હવે આજનો સાંજ આજે અત્યારે અમે ઘરે પહોંચ્યા નથી. પહોંચવાની તૈયારી છે. તુલસી લાવ્યા, ખેડૂતનો ઇન્ટરવ્યુ લીધો અને લુફા પણ લેવા જાડે ઉતારે ગલકા હોતે. મિત્રો, અત્યારે રાત પડી ગઈ છે ગાડીમાં તમે જુઓ. મિત્રો, આજના બ્લોગમાં આપણે એટલું જ. હવે મળશું આવતા બ્લોગમાં. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો એક, અને ચેનલમાં નવા હોય તો કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે હવે નવા નવા બ્લોગ બનાવતા હોઈએ છીએ જે ખેડૂતોને મળવા જતા હોય ત્યાં તો તમને સૌ પ્રથમ પ્રાપ્ત થાય.